विषाङ्खान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादा सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नम ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सारस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्तवृंदा हरे कृष्णा कृष्णा हरे हरे कृष्णा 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 हरे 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 राम राम हरे राम हरे राम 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 हरे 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 कृष्णा भागवतम નું મંગલાચરણ રહીશું। પ્રણામ માતાજી। ભાગવતમ નું મંગલાચરણ રહીશું। ઓમ નમો ભગવતે વાસુદેવાય ओम नमो वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम ओम नमो नमो भगवते वासुदेवाय वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय ओम ओम नमो भगवते वासुदेवाय नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवी सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथा कृष्ण पुण्यश्रवणकीर्तनः श्रवणकीर्तनः विधियन्तो ह्यपत्राणि विधुनोति सुरक्षिणाम् भद्राणि विधुनोति सुहस्ताम् नस्तपात्राय अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवते उत्तम श्लोके भक्तिर्भवति नैष्टिकी उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी નિત્યમ ભાગવતમનું સેવન કરવાથી આપણા જે ઘણા બધા જન્મોના જે અભદ્ર છે એ બધા નાશ થાય છે અને ભગવાનની નૈષ્ઠિકી ભક્તિ મળે છે અને આપણે બધા ગોલોક વૃંદાવન તરફ પ્રયાણ કરવા માટે એલિજિબલ એટલે કે લાયક બનીએ છીએ। હરે કૃષ્ણ કીર્તિકુમાર પ્રભુજી જપા વોરિયર્સના નામ કહેજો। હરે કૃષ્ણ।
हरे कृष्ण माताजी। कल्पेश परमार प्रभुजी, कुंभ सप्तर्षि माताजी, आनंद प्रदा गोपालिनी माताजी, नीमा गौरांगी माताजी, जितेंद्र गोपेश प्रभुजी, हिरल पाठक माताजी, हिरणमय केशवी माताजी, रतिलाल ठक्कर प्रभुजी, नैना ठक्कर माताजी, व्रजरानी विनीता माताजी, रमेश वासुदेव प्रभुजी, नेहल पंचाल माताजी, नीतू नीतू जरीवाला माताजी, जगन माता जयश्री माताजी, शरद व्यास प्रभुजी, मुक्ति टेलर माताजी, हेमा त्यागी माताजी, परेश शाह प्रभुजी, मुकेश मकवाणा प्रभुजी, रेणुका भाटिया माताजी, जागृति भाली माताजी, दर्शना भट्ट माताजी, हेतल वसिया माताजी, भावसिंधु श्री चैतन्य प्रभुजी, अल्पा गोर माताजी, ननियादा माताजी, मुकेश कापड़िया प्रभुजी, मित्रवृंदा सुमुखी माताजी, निर्मला बारोट माताजी, अमरीशनाथ कृष्णा प्रभुजी, मोना अंधारिया माताजी, भूपेंद्र भाई प्रभुजी, गीता प्रिया व्रजरानी माताजी, हराप्रिया विमला माताजी, भूपत मोरवाड़िया प्रभुजी, अंकिता भट्ट माताजी, वेलुभा वाघेला प्रभुजी, व्रजरानी माताजी, भावना वाघेला माताजी, शशि उदेसी माताजी, नैनेश करकर प्रभुजी, ललित कुमार वेद प्रभुजी, मंदाकिनी माताजी, स्वाति माताजी, कुलदेवी सुदेवी माताजी, सुरेश भाई प्रभुजी, कोमल गौर माताजी, उर्मिला साधु माताजी, हेमांगी हरिप्रदा माताजी, अमरीश पटेल प्रभुजी, गौर गुरुनाथ प्रभुजी, कमल प्रभुजी, कृपाली दाड़वा माताजी અને રંજન પ્રજાપતિ માતાજી. ટોટલ 53 હતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, તમારો બહુ બહુ ખૂબ જ આભાર. અને બધા જે જપા વોરિયર્સ જપા જોડાય છે એમના માટે બિગ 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 હરી બોલ હરી બોલ હરી બોલ. હરે કૃષ્ણ. દયાન્વિતા માતાજી, તમે બહુ જ સરસ મંદિર બનાવ્યું છે. સરસ, બહુ જ સરસ છે. હું તમને શું કહું છું. નથી થતું. દયાન્વિતા માતાજીએ બહુ સરસ મંદિર બતાવી રહ્યા છે. એમના વિગ્રહ બહુ સુંદર છે. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. હરે બોલ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આજે ભાગવતમના બીજા સ્કંદના ચોથા અધ્યાયનો 20મો શ્લોક આપણે જોઈશું. श्रियपतिर्यज्ञपति प्रजापति धियां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिर्चान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः भगवान् सतां पतिः श्रियपतिर्यज्ञपतिर्प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापति श्रियपतिर्यज्ञपतिर्धियां पतिर्गतिश्चान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः पतिर्गतिश्चान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः श्रियपतिर्यज्ञपतिर्यजा प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापति श्रियपतिर्यज्ञपतिर्प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापति पतिर्गतिश्चान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः
प्रकाशान्तरोषि सत्वतां प्रसीदतां मे भगवान् सतां पति। હરે કૃષ્ણ. આ યની ઉપર જે રકાર છે એ આપણે પતિની પાછળ અડધો ર જોઈન્ટ કરીશું એટલે પતિર થઈ જશે. અને પછી જે પ્રજાપતિ પછી જે નીચે ધીયા આપેલું છે એના પર ધી પર જે રકાર છે એ પ્રજાપતિર થઈ જશે. અને એના પછી પાછું પતિ છે ને લો પર પાછું રકાર છે તો એ પતિ પાછું પતિર લોક અને પછી પતિર ધરા તો ધ પર પણ જે રકાર છે એ પતિ એટલે પતિની પાછળ અડધો ર ઉમેરવાનો છે થોડો ર. અને નીચે પતિર ગતિ તો એમાં પણ પતિ ગણ ઉપર જે રકાર છે એ પતિર ગતિ ચ અંધક એટલે કે ચાંધક. અને છેલ્લે છે ભગવાન ન ખોડો છે આખો નથી બોલવાનો ભગવાન એવું નથી ભગવાન એકદમ છોડી દેવાનો છે. એટલે એવી રીતે બોલજો. હરે કૃષ્ણ. પહેલા પ્રભુજી અને પછી માતાજી. હરે કૃષ્ણ. श्रियपतिर्यज्ञपतिः प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापतिः पतिर्यज्ञपति प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिश्चान्दकवृष्णिसात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः शान्तकवृष्टिशाश्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः। श्रियपतिर्यज्ञपतिः प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापतिः पतिर्यज्ञपति प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिस्वान्दकवृष्णि शाश्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः पतिर्गतिस्वान्दकवृष्णिशाश्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः। यः पतिर्यज्ञपतिः प्रजापतिः ईन्द्रियां पतिर्लोकपतिर्धरापतिः पति प्रजापतिः पतिर्गतिश्चान्दकवृष्णिशाश्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः प्रसीदतां मे भगवान् सतां पतिः। श्रियः पतिर्यज्ञपतिः प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापतिः प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिश्चान्दकवृष्णिसात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः पतिर्गतिस्वान्दकवृष्णिशाश्वतां प्रसीदतां पतिः श्रियः पतिर्यज्ञपतिः प्रजापतिर्धियां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिश्चान्दकवृष्णिसात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः
शाश्वताम् प्रसीदतां मे भगवान् सतां કોઈ બાકી છે તો માતાજી સ્ટાર્ટ કરી શકે છે. હરે કૃષ્ણ. श्रियः पतिर्यज्ञपतिः प्रजापतिर्धीर्यां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिचान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः भगवान् सतां पतिः श्रियःपतिर्यज्ञपतिः प्रजापतिर्धीयां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिश्चान्दकवृष्णितात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः श्रियः पतिर्यज्ञपतिः प्रजापतिर्धीयां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिश्चान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः श्रियः पतिर्यज्ञपतिः प्रजापतिर्धीयां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिश्चान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः श्रियपतियज्ञप्रति प्रजापति धीर्यां पतिलोकपति धरापतिः पतिश्चान्दकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः स्त्रियः पतिर्यज्ञपतिः प्रजापतिर्धीयां पतिर्लोकपतिर्धरापतिः पतिर्गतिश्चान्द्रकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः
भगवृष्णि सात्वतां भगवान् सतां पतिः। हरे कृष्ण। कोई बाकी है? प्रिया पतिया। एक मिनट माता जी। स्लाइड देखाય છે? ના માતાજી નથી દેખાતી. વાંધો નહીં માતાજી, રાખો કંટીન્યુ. આ જુઓ માતાજી દેખાય છે હવે? હા. ચાલો, હરે કૃષ્ણ. श्रियः पतियाज्ञपतिः प्रजापति दिव्यांपति लोकपति धरांपतिः पतिगतिपान्धकृवृष्ण सात्वतां प्रसीदता मे भगवान् सतां पतिः। यः पतिर्ज्ञपतिः प्रजापति धियां पतिर्लोकपतिर्धरापतिः पतिगतिश्चान्दतकौष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः। श्रियः पतियाज्ञपतिः प्रजापति धियां पतिर्लोकपति धरापतिः पतिगतिष्ठान्तकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः। पतिगतिस्वान्तकवृष्णि सात्वतां प्रसीदतां मे भगवान् सतां पतिः। हरे कृष्ण। कोई बाकी है? बाकी नहीं तो આપણે શબ્દાર્થ લઈએ. શ્રીય સમગ્ર ઐશ્વર્ય. पति स्वामी यज्ञ यज्ञना पति ही निर्देशक प्रजापति ही समग्र जीवोना नायक दियाम बुद्धिना पति ही स्वामी लोकपति समस्त लोकोना स्वामी धरा पृथ्वी पति ही सर्वोपरि पति ही अग्रणी गति अंधक यदुवंशी राजाओमाना एक
વૃષ્ણિ યદુવંશના પ્રથમ રાજા વૃષ્ણિ યદુવંશના પ્રથમ રાજા સાત્વતામ યદુકુળના લોકોના યદુકુળના લોકોના પ્રસિદ્ધતામ પ્રસન્ન થાઓ પ્રસિદ્ધતામ મેં મારી ઉપર મારી મારી ઉપર ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ સતામ ભક્તોના ભક્તોના પતિહિ સ્વામી અનુવાદ હરે કૃષ્ણ. વચ્ચે અવાજ ડિસ્ટર્બન્સ આવે છે, પ્લીઝ પોતાનું માઇક બંધ રાખજો. अनुवाद शीला प्रभुपाद द्वारा शीला प्रभुपाद की जय. हे सर्व भक्तोना पूज्य परमेश्वर छे, जे सर्व भक्तोना पूज्य परमेश्वर छे, जे यदुवंशीना यशना अंधक तथा वृष्णि जेवा રાજવીઓના યશ તથા રક્ષક છે, જે લક્ષ્મી દેવીના પતિ છે, તમામ યજ્ઞોના નિર્દેશક છે અને તેથી જીવ માત્રના અગ્રણી છે, જે સમગ્ર બુદ્ધિના નિયંતા છે, જે પ્રાકૃત તથા દિવ્ય લોકના સ્વામી છે અને જે પૃથ્વી પરના સર્વોપરી અવતાર એટલે કે પરમ સર્વે સર્વા છે એવા ભગવાન શ્રી કૃષ્ણ મારી ઉપર દયા કરો. હરે કૃષ્ણ. 4 જણના હેન્ડ રેઝ છે. એક પેરેગ્રાફ પહેલા એક પેરેગ્રાફ વાંચો. પરેશ કુમાર પ્રભુજી મોટો છે એમને, પછી લલિત કુમાર પ્રભુજી 2 વાંચે અને 2 કરીને એવી રીતે 4 જણ વાંચી લેજો, વાંધો નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. પરેશ કુમાર ભાવાત બાય હિઝ દિવાન શ્રી શિલા પ્રભુપાદ, શ્રી શિલા પ્રભુપાદ નો જય હો. શ્રી સુખદેવ ગોસ્વામી ગેરસમજથી મુક્ત પ્રમુખ ગતવ્ય લીકો કપટ રહિતો માના એક હોવાથી તે ભગવાન શ્રી કૃષ્ણ વિશેની પોતાને થયેલી અનુભૂતિને સર્વ સિદ્ધિઓના સારરૂપ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન તરીકે વ્યક્ત કરે છે. દરેક મનુષ્ય લક્ષ્મી દેવીની કૃપા ચાહે છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ તમામ લક્ષ્મી દેવીઓના પ્રિય પતિ છે. એ લોકો જાણતા નથી. બ્રહ્મ સંહિતામાં કહ્યું છે કે ભગવાન પોતાના દિવ્યધામ ગોલોક વૃંદાવનમાં સુરભી ગાયો ચરાવતા હોય છે ને લાખો લક્ષ્મી દેવીઓ તેમની સેવા કર્યા કરે છે. આ બધી લક્ષ્મી દેવીઓ તેમની અંતરંગ શક્તિમાંની દિવ્ય આનંદમય શક્તિ અલાદીની શક્તિની અભિવ્યક્તિ છે. અને જ્યારે ભગવાન આ પૃથ્વી પર પ્રગટ થાય છે ત્યારે તેઓ આ અલાદીની શક્તિની પ્રવૃત્તિઓનું આંશિક પ્રદર્શન, જે તુચ્છ કામનાવાસીઓની મૂર્ખ તૃષ્ણા પાછળ દોડ્યા કરે છે એવા બદ્ધ જીવો માટે રાસલીલા રૂપે કરે છે. સુખદેવ ગોસ્વામી જેવા શુદ્ધ ભગવત ભક્ત ભૌતિક જગતના વિષયી જીવનની પૂર્ણપણે વિરક્ત હોય તેમણે ભગવાનની હલાદીની શક્તિના આ કાર્યને કામ વાસનાના સંબંધે ક્યારેય નિરૂપણ કર્યું નથી, પરંતુ વિષયી જીવનની પાછળ દોડનારા સંસારી લોકોને અચિંત્ય દિવ્ય રસનું આસ્વાદન કરાવવા ખાતર કર્યું હતું. સંસારમાં મોહની શૃંખલામાં સપડાવાનું મૂળ કારણ વિષયી જીવન છે, પરંતુ સુખદેવ ગોસ્વામી દુનિયાવી વિષયી જીવન પ્રત્યે ક્યારે રુચિ રાખતા ન હતા અને ભગવાનની હલાદીની શક્તિની અભિવ્યક્તિનો આવી પતિત વસ્તુઓ સાથે કોઈ સંબંધ પણ હોય નહીં. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ એક દ્રઢ સંન્યાસી હતા, એટલે સુધી કે કોઈ સ્ત્રીને પોતાની નજીક આવવાની પણ રજા આપતા નહીં કે તેમને વંદન કે પ્રણામ કરવા દેતા ન હોતા. સંન્યાસીને સ્ત્રી જાતિ દ્વારા ગવાનારા ગીત સાંભળવાની મનાઈ હોવાથી તેમણે જગન્નાથ મંદિરમાં દેવદાસીઓ દ્વારા કરાતી પ્રાર્થના પણ સાંભળી નહોતી. તેમ છતાં દ્રઢ સંન્યાસી પદ પર રહીને તેમણે વૃંદાવનની ગોપીઓ દ્વારા કરાયેલી પૂજાની પદ્ધતિને ભગવાનની સર્વોચ્ચ પ્રેમ ભક્તિ તરીકે માન્યતા આપી હતી. શ્રીમતી રાધારાણી તો બધી લક્ષ્મી દેવીઓના પ્રધાન છે, તેથી તે ભગવાનના અર્ધાંગિની છે તથા કૃષ્ણથી અભિન્ન છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. પ્રણામ પ્રભુજી.
જીવનમાં સર્વોચ્ચ લાભ મેળવવા માટે વૈદિક કર્મકાંડમાં વિભિન્ન પ્રકારના યજ્ઞો કરવા માટેના સૂત્રો છે. મોટા યજ્ઞો કરવાથી જે વરદાન પ્રાપ્ત થાય છે તે છેવટે તો લક્ષ્મી દેવીનો અનુગ્રહ છે, અને લક્ષ્મી દેવીના પ્રિય પતિ હોવાને કારણે ભગવાન સમસ્ત યજ્ઞોના પણ સ્વામી છે. તે બધા પ્રકારના યજ્ઞોના અંતિમ ભોગતા છે. તેથી જ વિષ્ણુનું બીજું નામ યજ્ઞપતિ પણ છે. ભગવદ્ ગીતામાં એવી ભલામણ કરવામાં આવી છે કે પ્રત્યેક કાર્ય યજ્ઞપતિ પ્રીત્યર્થે કરવામાં આવે. યજ્ઞાર્થાર્થ કર્મણઃ. એમ ન થાય તો મનુષ્યના કાર્યો પ્રકૃતિના નિયમો પ્રમાણે તેને બંધન કરતા થશે. જે લોકો સમગ્ર ભ્રામક ખ્યાલથી વ્યલિકમ મુક્ત થયા નથી, તેઓ ગૌણ દેવતાઓને પ્રસન્ન કરવા ખાતર યજ્ઞ કરે છે. પરંતુ ભગવત ભક્તો સુપેરે જાણે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ તમામ યજ્ઞ અનુષ્ઠાનોના પરમ ભોગતા છે. માટે જ તેઓ કલયુગમાં વિશેષતઃ પ્રસ્તુત એવા સંકીર્તન યજ્ઞ શ્રવણમ કીર્તનમ વિષ્ણુ કરે છે. કલયુગમાં અન્ય પ્રકારના યજ્ઞ કરવાનું શક્ય નથી, કારણ કે પૂરતી ગોઠવણ કરી શકતી નથી અને તજજ્ઞ પુરોહિતો પણ મળતા નથી. ભગવદ્ ગીતા 3.10-11 માહિતી મળે છે કે બ્રહ્માએ બ્રહ્માંડમાંના બધા જીવોને પુનઃ જન્મ આપ્યા પછી તેમને યજ્ઞો સંપન્ન કરવાનો તથા સમૃદ્ધ જીવન વ્યતીત કરવાનો ઉપદેશ આપ્યો હતો. આવા યજ્ઞ કાર્યો કરવાથી બદ્ધ જીવો જીવન નિર્વાહ કરવામાં ક્યારેય મુશ્કેલીનો અનુભવ કરશે નહીં. અંતે તેઓ પોતાના જીવનને શુદ્ધ કરી શકશે. તેમને દિવ્ય જીવનમાં સ્વાભાવિક બઢતી પ્રાપ્ત થશે, અને એ જીવન જીવાત્માનું અસલ સ્વરૂપ છે. બદ્ધ જીવાત્માએ યજ્ઞ, દાન અને તપનો કોઈ પણ સંજોગોમાં ત્યાગ ન કરવો જોઈએ. યજ્ઞપતિ ભગવાનને પ્રસન્ન કરવા એ જ આવા બધા યજ્ઞનો ઉદ્દેશ છે. તેથી ભગવાન પ્રજાપતિ પણ છે. કઠોર ઉપનિષદ અનુસાર એક પરમેશ્વર અસંખ્ય જીવોના અગ્રણી છે. ભગવાન જીવોનું પાલન પોષણ કરે છે. એકો બહુનામ યો વિદ્યાતિ કામાન. તેથી ભગવાન પરમ વ્રત સર્વ જીવોના પાલન કરતા કહેવાયા છે. હરે હરે કૃષ્ણ કૃષ્ણ માતા. માતાજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હા હા પ્રભુજી બોલો. હવે તમે જીવોને પૂર્વ કર્માનુસાર પ્રમાણસર બુદ્ધિ આપવામાં આવે છે. બધા જીવોને સમાન કક્ષાની બુદ્ધિમત્તા આપવામાં આવતી નથી, કારણ કે બુદ્ધિના આવા વિકાસ પાછળ ભગવાનનું નિયંત્રણ હોય છે. તે વિશે ભગવદ્ ગીતા 15.15 જણાવ્યું છે પરમાત્મા તરીકે ભગવાન દરેક જીવોના હૃદયમાં વસે છે, અને માત્ર તેમની પાસે જ સ્મરણ શક્તિ, જ્ઞાન તથા વિસ્મરણ આવે છે. મત સ્મૃતિ જ્ઞાન મપોહનમ ચ. ભગવત કૃપાથી કોઈ એક મનુષ્ય પૂર્વના કર્મો તીવ્રપણે યાદ કરી શકે છે, જ્યારે અન્ય મનુષ્યો યાદ કરી શકતા નથી. ભગવાનના અનુગ્રહથી એક ઉચ્ચ બુદ્ધિ વાળો થાય છે, તો એ જ નિયંત્રણ દ્વારા બીજો મૂર્ખ રહે છે. તેથી ભગવાન ધ્યામપતિ અર્થાત બુદ્ધિના સ્વામી છે. બધા જીવો ભૌતિક દુનિયાના માલિકો થવાની ઝંખના રાખે છે. દરેક મનુષ્ય તેની સર્વોચ્ચ બુદ્ધિમત્તાને યોજીને ભૌતિક પ્રકૃતિ ઉપર સ્વામિત્વ ધરાવવાનો પ્રયત્ન કરે છે. બધા જીવનો બુદ્ધિનો આવો દુરુપયોગ પાગલપણો કહેવાય છે. સંસારના પાશમાંથી મુક્ત થવા માટે મનુષ્યની પૂરેપૂરી બુદ્ધિનો ઉપયોગ થવો ઘટે, પરંતુ કેવળ પાગલપણાને લીધે બધા જીવ પોતાની શક્તિ અને બુદ્ધિ ઇન્દ્રિય તૃપ્તિમાં યોજે છે, અને જીવનનું આ ધ્યેય સિદ્ધ કરવા ખાતર તમામ જાતના કુકર્મ કરે છે. પરિણામે સંપૂર્ણ સ્વતંત્રતા ભર્યું બંધન રહિત જીવન પ્રાપ્ત કરવાને બદલે પેલો પાગલ બદ્ધ જીવ વારંવાર ભૌતિક દેહાંતરના ફંદામાં ફસાય છે. ભૌતિક પ્રગટીકરણમાં આપણે જે કાંઈ જોઈએ છીએ તે બધું ભગવાનનું સર્જન છે. તેથી બ્રહ્માંડોમાં જે કાંઈ છે તેના સાચા સ્વામી ભગવાન છે. બધા જીવ ભગવાનના નિયંત્રણ હેઠળ આ ભૌતિક સર્જનમાંથી તુચ્છ અંશ ભોગવી શકે છે, પરંતુ યથેચ્છ રીતે નહીં. ઈશોપનિષદમાં એ જ ઉપદેશ આપ્યો છે. વિશ્વપતિ
એ બક્ષેલી વસ્તુઓથી મનુષ્ય સંતુષ્ટ રહેવું જોઈએ. મનુષ્ય બીજાની સંપત્તિમાંથી કોઈ હિસ્સો આંચકી લેવાનો પ્રયત્ન કરે એ તો નર્યું પાગલપણું છે. માતાજી લઈ લો. હેમા માતાજી, હરે હા, હરે કૃષ્ણ. કૃષ્ણ. હા, હરે હા માતાજી, તમે વાંચવા માંગો છો? હા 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 માતાજી, હરે તમે લઈ લો. થેન્ક હા યુ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા બધા જ જીવ ઉપરની પોતાની નિષ્કારણ કરુણાને લીધે વિશ્વપતિ ભગવાન બધા જીવોના પોતાની સાથેના સનાતન સંબંધની પુનઃ સ્થાપના કરવા સ્વશક્તિ દ્વારા આત્મમાયાએ અવતરણ કરે છે. તેમના નિયંત્રણ હેઠળ અમુક મર્યાદા સુધી ભોગતા થવાનો દાવો કરવાને બદલે તેઓ સૌને પોતાના શરણમાં આવવાનો ઉપદેશ આપે છે. તેઓ જ્યારે આવી રીતે અવતરે છે ત્યારે ભોગતા હોવાનું પોતાનું સામર્થ્ય કેટલું વિશાળ છે એ સાબિત કરે છે. દાખલા તરીકે એકી સાથે 16,000 પત્નીઓ કરી પોતાનું ભોગતા તરીકેનું સામર્થ્ય પ્રદર્શિત કરે છે. બધું જીવ કેવળ એક જ પત્નીના પતિ થવાનો ગર્વ ધારણ ધરાવે છે, પરંતુ ભગવાન આનો ઉપહાસ કરે છે. બુદ્ધિમાન મનુષ્ય જાણી શકે છે કે કોણ સાચો પતિ છે. હકીકતમાં ભગવાન પોતાના સર્જનમાંની તમામ સ્ત્રીઓના પતિ છે, પરંતુ ભગવાનના નિયંત્રણમાં રહેલો બદ્ધ જીવ એક કે બે પત્નીઓના પતિ થવાનો ગર્વ કરે છે. આ શ્લોકમાં વર્ણવેલ જુદા જુદા પ્રકારના પતિ તરીકેની બધી યોગ્યતાઓ ભગવાન શ્રી કૃષ્ણ માટે છે. શ્રી કૃષ્ણ ગોસ્વામીએ તેથી ખાસ કરીને યદુવંશના પતિ અને ગતિ નો ઉલ્લેખ કર્યો છે. યદુવંશના બધા યાદવો જાણતા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ સર્વસ્વ છે અને શ્રી કૃષ્ણ આ પૃથ્વી પરની દિવ્ય લીલા સમાપ્ત કરે તે પછી તેઓ બધા ભગવાન સાથે પાછા જવાનો ઈરાદો ધરાવતા હતા. ભગવાનની ઈચ્છાથી જ યદુકુળનો વિનાશ થયો હતો, કારણ કે તેના સભ્યોને ભગવાન સાથે ઈશ્વરધામમાં પાછા જવાનું હતું. યદુકુળનો વિનાશ એ તો પરમેશ્વરે સર્જેલો ભૌતિક દેખાવો હતો, અન્યથા ભગવાન અને યાદવો એ તો શાશ્વત પાર્ષદો છે. ભગવાન બધા ભક્તોના પથદર્શક છે અને આથી શ્રી સુખદેવ ગોસ્વામી તેમને પ્રેમાર્ધ હૃદય સાદર પ્રણામ કરે છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. બધાએ જેમને ભાવાર્થ વાંચ્યો એમનો ખૂબ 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 આભાર. થેન્ક યુ. હવે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. પ્રાર્થનાથી સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંતસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नामे नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य. હરે કૃષ્ણ. હવે આ શ્લોકમાં આપણે જોઈએ તો ઘણા બધા શબ્દોની પાછળ પતિ શબ્દ આવ્યો છે અને પ્રભુપાદજીએ એમનો દરેક પતિનો અર્થ અલગ અલગ આપ્યો છે. કોઈમાં સ્વામી, કોઈમાં નિર્દેશક, કોઈમાં પછી અગ્રણી, સર્વોપરી, એવા અલગ અલગ શબ્દો આપેલા છે. એટલે આપણે ટૂંકમાં સમજીએ તો પતિ એટલે સ્વામી અથવા તો પાલક, આપણી સાદી ભાષામાં. હવે આ શ્લોકમાં જેટલા બધા શબ્દ છે, શ્રીયપતિ, યજ્ઞપતિ, પ્રજાપતિ, બુદ્ધિપતિ, લોકપતિ વગેરે, આના પર દરેક ઉપર આપણે એક એક લેક્ચર લઈએ ને તો પણ ઓછો પડે, કેમ કે એટલું બધું સમજાવવાનું આવે છે. અને જે સામાન્ય છે એ પ્રભુપાદજી એકદમ સરળ ભાષામાં આપણને ભાવાર્થમાં આપી દીધું છે બધું. તો પણ પહેલો શબ્દ છે શ્રીયપતિ. શ્રીય એટલે ઐશ્વર્યના સ્વામી. ભગવાન શ્રી કૃષ્ણ 6 ઐશ્વર્યના સ્વામી છે, તો આપણે જાણીએ જ છે. એ ઐશ્વર્ય તમને બીજા કશામાં કોઈનામાં પણ તમને જોવા નહીં મળે. આ ભૌતિક યુગમાં પણ આપણે જોઈએ છે કે ભૌતિકમાં બી આપણે કોઈની પાસે બહુ પૈસો હોય તો કોઈની પાસે રૂપ ના હોય, અથવા રૂપ હોય તો જ્ઞાન ના હોય. એવું કોઈને એક વસ્તુ આપી હોય તો એક વસ્તુ ઓછી હોય, પણ ભગવાન શ્રી કૃષ્ણમાં 6 ઐશ્વર્યો છે અને એ પણ પૂર્ણ માત્રામાં. એવું નથી કે થોડું આ ઓછું છે તો થોડું પેલું ઓછું છે, એવું નથી. એટલે કે ભગવાનની પણ અનેક શક્તિઓ છે. આપણે ભગવદ્ ગીતામાં જોઈએ છે ભગવાનની અનેક શક્તિઓ છે. એમાંની 3 મુખ્ય શક્તિઓ અધ્યાય 7માં વર્ણવી છે. કઈ છે એ 3 શક્તિઓ? હરે કૃષ્ણ. અંતરંગા શક્તિ, ભગવાન બહિરંગા કૃષ્ણની શક્તિ. હા, તો અંતરંગા અંતરંગા શક્તિ, શક્તિ કેવી રીતે બહિરંગા કામ શક્તિ. કરે? અંતરંગા શક્તિ, હા, પણ એ અંતરંગા શક્તિ શાના માટે હોય છે? બહિરંગા શક્તિ શાના માટે હોય છે? અંતરંગા શક્તિ યોગમાયા. હા, અંતરંગા શક્તિ એ ભગવાનના હા, ભક્તો અંતરંગા ઉપર શક્તિ ભગવાનના ભક્તો ઉપર એ શક્તિ કામ કરે છે. અસર કરે. જેમ કે યશોદા મૈયા અર્જુનને યોગમાયામાં એટલે કે નાખ્યા આપણે ટૂંકમાં એવું કહી શકીએ છીએ કે અંતરંગ શક્તિ આધ્યાત્મિક જગતને અને આધ્યાત્મિક લોકો માટે કંટ્રોલ પર, એવું કહી શકીએ. બરાબર છે. અને બહિરંગ શક્તિ એટલે કે
મહામાયા કોને કંટ્રોલ કરે? તો ભૌતિક પ્રકૃતિના જે જીવો છે એમને બધાને કંટ્રોલ કરે છે. અને આપણે કોણ છીએ? આપણે કઈ શક્તિ છીએ ભગવાનની? તટસ્થ તટસ્થ શક્તિ. હરે તટસ્થ. કૃષ્ણ. તટસ્થ. તટસ્થ શક્તિ. તટસ્થ શક્તિનો મતલબ છે કે આપણે સમુદ્રના તટ ઉપર રહેલા છે. આ બાજુ પાણી છે ને આ બાજુ જમીન છે. ને ભગવાને આપણને એ સ્વતંત્રતા આપી છે કે આપણે શું કરવું છે. આપણે ભૌતિક જગતમાં પાછા 84 લાખ યોનિઓમાં ફરવું છે, કાં તો ભગવાનના ધામમાં જઈને ભગવાનની નિત્ય સેવા કરવાની છે. એ વિચારવાની શક્તિ ભગવાને આપણને આપેલી છે. હવે ભગવાન અહીં ઐશ્વર્ય એટલે શ્રી એટલે લક્ષ્મીજી. પણ આ અંતરંગ શક્તિ જે જોઈએ આપણે એમના પણ 3 પ્રકાર પડે છે. કયા? તો સંધિની, સંવિત તથા હલાદિની. એટલે ટૂંકમાં સમજીએ આને એકદમ શોર્ટ ભાષામાં તો સંધિની એટલે કે શુદ્ધ સત્વમાં હોય તે. શુદ્ધ સત્વમાં એટલે કે આત્માનું આધ્યાત્મિક શરીર, પછી શરીર ભગવાનના જે ધામ છે એ અને ભગવાનના રૂપ આ સંધિની શક્તિ દ્વારા પ્રકટ થાય છે. પછી બીજું છે સંવિત. સંવિતનો અર્થ છે જોડવું, ભગવાન સાથે જોડે તમને, એટલે કે એ દિવ્ય જ્ઞાન પ્રકટ કરે છે. અને ત્રીજી છે હલાદિની શક્તિ. એ છે ભગવાનને આનંદ પ્રદાન કરે છે અને આપણને પણ દિવ્ય આનંદ આપે છે. હવે જે આ હલાદિની શક્તિ છે એના એ એટલે કે રાધા રાણી જે છે એ ભગવાનની હલાદિની શક્તિ છે. અને આ હલાદિની શક્તિના જ ભાગ રૂપે લક્ષ્મી દેવીઓ છે. પછી એના આગળ પહેલા જ એમના હલાદિની શક્તિના પહેલા ભાગ પડે છે વૃંદાવનની ગોપીઓ. પછી એમાંથી આગળ એક્સપાન્શન થઈને લક્ષ્મી દેવીઓ થાય છે, પછી દ્વારકાની રાણીઓ થાય છે. હવે અલાદીની શક્તિ છે એ ભગવાનને આનંદ આપે છે અને આપણને પણ દિવ્ય આનંદનો એ કરાવે છે. હવે આ લક્ષ્મીજી શું કરે છે એ બ્રહ્મ સંહિતામાં કહે છે. ચિંતામણી પ્રકર સત્મ પદ કલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીર્બિલા પાલયંતમ લક્ષ્મી સહસ્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. આ લક્ષ્મીજી શું કરે છે? તો લક્ષ્મીજી હજારો ને કરોડો લક્ષ્મીજી ભગવાનની નિત્ય સેવા કરે છે. હંમેશા 24 કલાક ભગવાનના પગ પખારે છે, ભગવાનના ચરણ કમળને દબાવે છે. વૈકુંઠમાં કોઈ કચરો નહીં હોતો તો પણ એ જાણી જોઈને ત્યાં કચરો વાળે છે. કેમ? ત્યારે તો ભગવાનની એ કૃપા પ્રાપ્ત કરવા માટે એવું કરે છે કે ભગવાન એમની સેવા કરતા એમને જુએ તો કદાચ એમના પર કૃપા કરે. એટલે આપણને પણ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાનની સેવા કરવી જોઈએ. વળી આપણે બધા જોઈએ છીએ કે ભૌતિક જગતમાં આપણે બધા શાની પાછળ ભાગીએ છીએ? લક્ષ્મી પાછળ જ ભાગીએ છીએ ને. સવારથી સાંજ સુધી શું કરીએ છીએ? આખો દિવસ બસ લક્ષ્મી ક્યાંથી આવે, ક્યાંથી ભેગી કરું. કાં તો એના માટે તો અમુક લોકો તો એટલા બધા યજ્ઞો કરે છે, ઉપવાસ કરે છે, એટલી બધી વસ્તુઓ પૂજા પાઠ કરે છે. દર શુક્રવારના લક્ષ્મી માતાજીના કઈ ઉપવાસ કરે છે, બધું કરે છે. અને શું વિચારે છે કે કદાચ આપણી પાસે લક્ષ્મી માં આવે અને અમારા ત્યાં ટકે. પરંતુ લક્ષ્મી માતાજીનું એક નામ છે ચંચલા. ચંચલા એટલે કે એક જગ્યાએ ટકતા નથી. એ એક જગ્યા પર આવે, થોડી વાર બેસે ને જતા રહે. આચાર્ય એવું કહે છે કે કેમ એવું થાય છે? તો આચાર્ય ઉદાહરણ આપીને સમજાવે છે કે કોઈ એક પતિવ્રતા પરિણીત સ્ત્રી હોય તો એ ક્યાં ગયા હોય પોતાના ઘરમાંથી બહાર, ધારો કે એમના પિયર જ જાય, તો એ કેટલા દિવસ ત્યાં રહેશે? થોડા દિવસ રહેશે અને પછી આવી જશે. કેમ? કેમ કે એમના પતિ જ ત્યાં નથી. રહેશે ખરા પણ પાછા આવી જશે. તો એટલે આપણે એ વિચારવાનું કે છે ને, આપણે જો લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવાની હોય ને તો આપણે નારાયણના પૂજા કરવી પડે. જો આપણે નારાયણની પૂજા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ તો લક્ષ્મીની કૃપા આપોઆપ આપણી ઉપર આવશે. કેમ? તો જો આપણે ભગવાન જ્યારે લક્ષ્મી માતા જ્યારે સમુદ્ર મંથનમાંથી નીકળ્યા હતા ત્યારે જ્યારે વરમાળા લઈને બધા પાસે જતા હતા, અસુરો પાસે ગયા, પછી આ ગંધકો પાસે ગયા, અસુરો બધા પાસે, શિવજી દેવજી બધા પાસે જાય છે. તો બધા પાસે જઈને એ ખાલી દોષ જ વિચારે છે એમના કે આમનામાં કયો દોષ છે? તો અસુરો તો ગમે ત્યારે ભગવાનના હાથે મરી જશે, એમને સાથે લગ્ન કરીને મારે શું કરવાનું એમ. પછી શિવજી પાસે જાય છે તો શિવજી પાસે વિચારે છે કે આ તો બધા જ સર્વગુણ સંપન્ન છે, પણ આ તો આખો દિવસ વૈરાગી છે, તમસાનોમાં રહે છે અને આખો દિવસ ભગવાનનું નામ જપે છે, તો આ મને શું સુખ આપશે? પછી છેલ્લે બધા પાસે ફરીને લક્ષ્મી માતા જાય છે નારાયણ ભગવાન પાસે. ત્યાં જઈને એ પોતે વિચારે છે કે આમનામાં કોઈ દોષ નથી, પણ આમને મારામાં રસ નથી. કેમ? તો ભગવાન આત્મારામ છે. આત્મારામ છે એટલે કે એ પોતે પોતાની રીતે જ અંદર સંતુષ્ટ છે. એમને બીજા કોઈની સંતુષ્ટ માટે કોઈની જરૂર છે નહીં.
એટલે આપણે આ જ વિચારવાનું છે કે જો આપણે લક્ષ્મી માતાની કૃપા જોઈએ તો આપણે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોની સેવા કરવાની અને એમની સેવા પૂજા કરવાથી લક્ષ્મી માતાજી ક્યાં રહે છે? ભગવાનના વક્ષ સ્થળ પર. એટલે જો તમે ભગવાનને પ્રણામ કરો તો એ ત્યાંથી જુએ કે હા આ મારા પતિને પ્રણામ કરે છે તો એમના પર હું દયા કૃપા કરું અને એમને બધી સમૃદ્ધિ આપું. એટલે ભગવાનના ભક્તો એવી રીતે સમૃદ્ધ હોય જ છે. પછી આપણે આ સંસારમાં પ્રભુપાદજી કહે છે કે આપણે સંસારમાં ફસાવાનું કારણ છે આપણી વિષય જીવન એટલે ઈચ્છાઓ, વિષયો, અલગ અલગ વિષયો આપણા આમાં હોય છે જીવનમાં. ક્યારેક આપણે નાના હતા તો આપણે રમકડામાં અને રમતમાં આપણું મન હતું, ઈચ્છાઓ હતી કે હું આખો દિવસ રમ્યા કરું, ભણું નહીં. જ્યારે મોટા થઈએ તો ઓપોઝિટ જેન્ડર હોય એની સાથે આકર્ષણ આપણું વધી જાય છે. પછી થોડા હજી ઉંમરમાં મેચ્યોર થઈએ, થોડા છોકરા થઈ જાય, પત્ની થઈ જાય, તો આપણે વધારે પૈસા કમાવા માટે કે ઘર સેટલ થઈ જાય, મારી પાસે કાર આવી જાય, બાળકોનું ભવિષ્ય સેટ કરી દઉં, મારું ભવિષ્ય સેટ કરી દઉં. બસ આપણે એવું નથી કે વિષય જીવન એટલે કે ખાલી ભૌતિક કામના, ભૌતિક ઈચ્છાઓ બધું થઈ જાય. એમાં ખાલી એક જ વસ્તુ નથી કે ભાઈ જાતીય સંભોગ, એમાં અલગ અલગ વસ્તુઓનો સમાવેશ થાય છે અને આપણે બી અલગ અલગ વસ્તુઓ આપણે બદલતી જાય છે. આપણી ઈચ્છાઓ પણ રોજ બદલે છે. આજે હું આ કરી લઉં, આજે હું પેલું કરી લઉં. એટલે આ બધું છે. આના લીધે જ આપણે આ ભૌતિક સંસારમાં ફસાઈ જઈએ છીએ. અને ભૌતિક જગત એ શું છે? ભૌતિક જગત એ આધ્યાત્મિક જગતનો પડછાયો છે. 15મા અધ્યાયમાં ભગવદ ગીતામાં ભગવાન કહે છે ને અધસ્ય મૂલમ, પેલું ઊંધું ઝાડ બતાવે છે અને આપણને કહે છે તો આ શું છે? આધ્યાત્મિક જીવનનો પડછાયો છે. તો આપણે બધા જીવો જયારે આપણે કૃષ્ણ કોન્શિયસમાં નતા આવ્યા ત્યારે કદાચ આપણા બધામાંના કેટલાય લોકોના મનમાં એવું જ હશે કે કૃષ્ણ તો લંપટ છે, તો ગોપીઓ સાથે રાસ કરે છે અને 16,108 રાણીઓ છે અને એવું બધું. અને હમણાં બી ઘણા લોકો આપણી સામે પણ એવું બોલતા હોય છે. પણ એ બધું આખું ખોટું છે. એ ખાલી એ જે લોકો સમજતા નથી એના માટે તો એ લોકો તો એવું બધું જ કે. પણ આપણે જે કૃષ્ણ કોન્શિયસમાં આવ્યા છે, શાસ્ત્રોનું જેમણે અધ્યયન કર્યું છે, એમને વિચારવું જોઈએ કે ભગવાન તો ત્યારે ખાલી માત્ર 8 જ વર્ષના હતા અને 8 વર્ષના બાળકમાં કોઈ દિવસ વિષય જીવન હોય નહીં. જેવી રીતે સુખદેવ ગોસ્વામી 16 વર્ષના હતા તો પણ એ માતાજીના પેટમાંથી નીકળવા તૈયાર નતા. કેમ? તો કે હું બહાર આવીશ તો માયા પકડી લેશે એટલે. તો જો એ 16 વર્ષના અને જયારે એ જાય છે, જંગલમાં દોડે છે, તો જે તળાવમાં સ્ત્રીઓ નાતી હોય છે તો એ પણ એમને જોઈને સહેજે કશું સંકુચિત થતા નથી. કેમ? ત્યારે એ બાળક જેવા હોય છે. એટલે બાળકમાં જાતીય વૃત્તિ હોઈ શકતી નથી. એટલે આપણા આચાર્યો પણ એવું જ કહે છે કે જ્યારે આપણે 10ના સ્કંદમાં આવીએ અને જો આપણામાં કામ વાસના જાગે તો આપણે ત્યાં જ આપણે સ્ટોપ કરવું જોઈએ, ના વાંચવું જોઈએ, ના લીલાઓ સાંભળવી જોઈએ. જ્યાં સુધી આપણામાં વિરક્તિ ના આવે ત્યાં સુધી આપણે ત્યાં સુધી પહોંચવાનું હોતું નથી. હવે અહીં ચૈતન્ય મહાપ્રભુની વાત કરી છે તો ચૈતન્ય મહાપ્રભુએ 24 વર્ષે સંન્યાસ ગ્રહણ કરી લીધો હતો અને ત્યારે એમને કોઈ સ્ત્રી જો પગે લાગવા આવે તો એમને નજીક આવવાની મનાઈ હતી. અને એના કારણે એ જ્યારે જગન્નાથપુરીમાં રહેતા હતા અને ત્યાં દેવદાસીઓ જે ભજનો અને કીર્તન કરતા હતા તો એ પણ સાંભળતા નતા. પણ ચૈતન્ય મહાપ્રભુ બીજી બાજુ જે ગોપીઓ છે, જે ભગવાનની જે સૌથી ઉચ્ચ સર્વોચ્ચ ભક્તો છે, એમની એ પૂજા કરવાનું કહે છે. એટલે એમને પણ ખબર છે કે આ વિષય જીવન નથી. અને જે આ ગોપીઓ છે એમાં સૌથી સર્વોચ્ચ છે રાધા રાણી. રાધા રાણી કોણ છે? રાધા રાણી અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી. એમની એ અર્ધાંગિની છે. એમના શરીરમાંથી ઉત્પન્ન થયેલા છે રાધા રાણી. એટલે કે રાધા રાણી અને કૃષ્ણમાં કોઈ જ ભિન્નતા નથી. હવે બીજો શબ્દ જોઈએ તો બીજો શબ્દ છે યજ્ઞના સ્વામી. અને ભગવાન શ્રી વિષ્ણુનું બીજું નામ છે યજ્ઞ. આપણે કહીએ છીએ ને યજ્ઞપતિ એમ. આપણે ઘણા બધા યજ્ઞો હમણાં કરાવતા હોઈએ છીએ સ્વાહા સ્વાહા વાળા. તો એમાં શું કરીએ છીએ કે આપણે બીજા બધા દેવોનું આહવાન કરીએ છીએ અને એમને સંતુષ્ટ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. પરંતુ એવું શક્ય નથી કેમ કે આ કલયુગમાં સાચા બ્રાહ્મણ, સાચા પુરોહિતો અને સારી શુદ્ધ વસ્તુઓ મેળવવી પણ શક્ય નથી. તો આ કલયુગમાં કયો સારો એવો યજ્ઞ છે, સસ્તો, સારો અને બધા કરી શકે એવો? યજ્ઞાનામ યજ્ઞોસ્મિ. યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. એ કોઈ પણ કરી શકે છે, કોઈ પણ માણસ કરી શકે છે, ગમે ત્યાં કરી શકે છે. એમાં કોઈ પૈસાની જરૂર હોતી નથી. એટલે કે ભગવાનના નામનો જપ કરવાનો અને ભગવાનના નામનું સ્મરણ કરવાનું આ પણ એક યજ્ઞ જ છે. બીજું છે આચાર્યો એવું પણ કહે છે કે યજ્ઞ એટલે કે પોતાની ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખવાની અને ભગવાનની સેવા કરવાની. એટલે કે
આપણી ઇન્દ્રિયોને વશમાં રાખવાની અને ભગવાન શ્રી કૃષ્ણના ખુશી માટે કર્મ કરવાનું. ગમે તે કામ કરો તેમાં ભગવાન શ્રી કૃષ્ણને મધ્યમાં રાખો તો પણ એ યજ્ઞ જ કહેવાય છે. એટલે કે જો આપણે વિષ્ણુ પ્રત્યાર્થે કર્મ કરીએ તો આપણને ભૌતિક બંધનો આવતા નથી, લાગતા નથી. બરાબર છે. ભગવદ ગીતામાં 3.9 કીધું જ છે, યજ્ઞાનાથ કર્મણો ન્યત્ર લોકોયમ કર્મ બંધન તદર્થં કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. એટલે કે જો આપણે ભગવાન વિષ્ણુ માટે કર્મ કરીશું તો આપણે ભૌતિક બંધનો થશે નહીં, પણ આપણે જો પોતાના માટે કરીશું તો આપણે પાપનું પણ બંધન છે ને પુણ્યનું પણ બંધન થાય છે. અને બીજું ભગવદ ગીતામાં બીજે ભગવાન ક્યાં કહે છે કે હું છું બધા જ યજ્ઞોનો ભોગતા. કોઈને ખબર છે શ્લોક? ભોક્તારામ યજ્ઞ તપસામ ભોક્તારામ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ. આ શ્લોકમાં ભગવાન શાંતિની ફોર્મ્યુલા તો કહે છે ને કે યજ્ઞો બધા જ યજ્ઞોનો ભોગતા કોણ છે? ભગવાન પોતે છે. અને એવું નથી બધા જ યજ્ઞો નહીં, પણ ઇવન બધી વસ્તુઓનો, બધા વસ્તુઓ જે આપણને દેખાય છે આપણે કહીએ છીએ મેં ભોગતા છું, પણ આપણે ભોગતા છીએ નહીં, ભગવાન જ ભોગતા છે. આપણે ઘણી વાર કહીએ છીએ ને તેરા તુજકો અર્પણ કહીએ છીએ, પણ કરીએ છીએ કોઈ દિવસ કરતા નથી. આપણે કોઈ વાર ખાવા બી બનાવવાનું હોય તો આપણે કોના પસંદનું બનાવીએ? આપણા પસંદનું, કાં તો પતિના પસંદનું, કાં તો બાળકોના પસંદનું. પણ આપણે ભગવાનના પસંદનું કોઈ દિવસ બનાવીએ છીએ કે ભગવાન તમને શું ભાવશે, આજે તમારે શું ખાવું છે? એવું તો આપણે કોઈ દિવસ વિચારતા નથી, કાં તો ઘરમાં જે હોય તે બનાવી દઈએ, પણ ભગવાન માટે વિચારીને આપણે કોઈ દિવસ બનાવતા નથી. એટલે કે આપણે ભગવાન માટે વિચારીને જ્યારે આ બધું પ્રસાદ બનાવીએ કે બધું કરીએ ત્યારે પણ સાચો યજ્ઞ કહેવાય છે. અને ભગવદ ગીતામાં તો કહે છે ને કે યજ્ઞ, દાન અને તપ ક્યારે પણ છોડવા જોઈએ નહીં. હવે શબ્દ છે પ્રજાપતિ, એટલે કે પ્રજાના પાલક. બધા જીવોનું પાલન પોષણ કોણ કરે છે? ભગવાન કરે છે. આપણને એવું હોય કે ના એવું નથી, અમાર તો ઘરમાં પતિ છે એ કરે છે, પણ તમે જુઓ કે કીડીને કણ અને હાથીને મણ એ કોણ આપે છે? ભગવાન. પાણી, હવા, ખોરાક, જમીન બધું જ ભગવાન આપે છે. અન્ન આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ, કેમ છે? તો વરસાદ પડે છે એના લીધે. અને વરસાદ કોણ આપે છે? ભગવાન આપે છે. अन्नाद भवति भूतानि पर्जन्या दंड संभव यज्ञ भवति पर्जन्यो यज्ञ कर्म समुद्भव. આપણા વૈજ્ઞાનિકો ગમે તેટલું કહી દે કે અમે આટલી બધી પ્રગતિ કરી છે અને અમે આમ કર્યું છે અને અમે આ કર્યું છે, પણ એમને એકવાર જઈને કહેવાનું કે અનાજ ઉગાડો જઈને લેબોરેટરીમાં જાઓ ને એમને કે બસ બીજું કશું નહીં, 500 ગ્રામ મને ચોખા અહીંથી કઈ તમે મિશ્રણ કરીને કશું કરી આપતા હોય તો મને કરી આપો. તો એ કહેશે ના એ તો અમારાથી શક્ય નહીં બને. તો એમાં પાણી બનાવી શકે છે એ લોકો? નહીં. જમીન બનાવી શકે છે? પાણી તો એમની પાસે બનાવી શકે છે, કેમ કે એમની પાસે હાઇડ્રોજન બી છે ને ઓક્સિજન, તો કે મિક્સ કરો ને બનાવો પાણી. પણ એ લોકો એ પ્રોબ્લેમ બી સોલ્વ નથી કરતા આપણો. ઇવન જમીન પણ નથી બનાવી શકતા. એટલે એ લોકો કશું બી બનાવી નથી શકતા, પણ 2-3 વસ્તુઓનું મિક્સ કરીને નવું તમને બનાવીને આપી શકે છે. પણ એ જે મૂળ વસ્તુઓ છે એ કોણ આપે છે? તો ભગવાન આપે છે. એટલે કે આ બધું, એટલે કે ભગવાન એ આપે છે ત્યારે એ લોકો બનાવી શકે છે. બીજું કે એ જે વૈજ્ઞાનિકો છે એમને એ મિક્સ કરવાની બુદ્ધિ કોણ આપે છે? એ પણ ભગવાન કૃષ્ણ જ આપે છે, જે આપણો આગળ ટોપિક છે વિયામપતિ, એટલે કે બુદ્ધિના પતિ. ભગવાન બધાને એમના પ્રમાણે બુદ્ધિ આપે છે. પ્રાણીઓનો એમના પ્રમાણે આપે, આપણને એમના પ્રમાણે આપે છે. અને ભગવાન ભગવદ ગીતામાં તો કહે જ છે ને, સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો એટલે કે સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ એ ત્રણ વસ્તુ હું આપું છું. અને જો આપણને ભગવાનને બુદ્ધિ ના આપતા હોય તો આપણે પશુઓથી અલગ થઈ શકીએ? પશુઓની જેમ જ આપણે બી જીવતા હતા ને હમણાં સુધી, બસ એ જ આહાર, નિંદ્રા, ભય અને મેથુન, આ 4માં. પણ આપણને ભગવાને થોડી બુદ્ધિ આપી તો આપણે આ કૃષ્ણ કોન્શિયસમાં આવ્યા અને થોડું આગળ વધ્યા છે. હવે બુદ્ધિના પણ 2 પ્રકાર છે. કયા કયા બુદ્ધિના 2 પ્રકાર કોઈને ખબર છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભૌતિક બુદ્ધિ અને આધ્યાત્મિક બુદ્ધિ. હા, ભૌતિક બુદ્ધિ આપણને આપણા ભૌતિક જન્મોમાં આ 84 લાખ જન્મોમાં ફરાય જ કરે, આપણે બીજું કશું જ ના કરે. અને જે આધ્યાત્મિક બુદ્ધિ છે આ આપણને ભગવાન તરફ લઈ જવામાં મદદ કરે છે. અને ભગવદ ગીતામાં ભગવાને બુદ્ધિમાન કોઈને કીધા છે? કોને કીધા છે? કે જે ભગવાનને પ્રભુ સર્વસ્વ પ્રભુ 10.8 અહમ સર્વસ્વ પ્રભવો મત્ત સર્વ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમાન્વિતા. એટલે કે કોણ બુદ્ધિશાળી છે? કે જે ભગવાનને સર્વસ્વ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર માને છે તે.
જો એ ભગવાનની સેવા પૂજા કરે છે, અર્ચના કરે છે, નિરંતર એમને ભજે છે, એ છે બુદ્ધિશાળી મનુષ્ય. હવે શબ્દ છે લોકપતિ, એટલે કે સમસ્ત લોકોના સ્વામી. કેટલા લોક છે આપણા ત્યાં? 14 લોક. આપણા 14 લોક 14 લોક છે ભૌતિક જગતમાં. પણ ભગવાન તો ભૌતિક જગત આ 14 લોકના તો સ્વામી છે જ, પણ આધ્યાત્મિક જગતના પણ એ તો સ્વામી છે. એટલે એવું નથી કે ખાલી ભૌતિક જગત પૂરતા જ ભગવાન મર્યાદિત છે, એ તો આધ્યાત્મિક જગતના પણ સ્વામી છે. એટલે કે એ ભૌતિક અને આધ્યાત્મિક બંને જગતના પાલક છે. ઇંગ્લિશમાં એને શું કહેવાય? પ્રોપરાઇટર. પ્રોપરાઇટર કહેવાય એમને. અરે આપણે કહીએ છીએ કે મારું પાલન પોષણ કોણ કરે છે? મારા પતિ કરે છે, મારા પિતા કરે છે. બાળક હોય તો એવું કહે છે મારા મમ્મી પપ્પા કરે છે. પણ આપણે કોઈ વાર એવું વિચાર્યું છે કે એ બધું જે લાવે છે એ લાવવા માટેના એમના જે બેઝિક વસ્તુઓ છે પૂરતા, એ બધું કોણ આપે છે? એ ભગવાન આપે છે આપણને. તમે ગમે તે વસ્તુમાં જોશો તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ આનું બધાનું મિશ્રણ જ હશે. એનાથી વધારે કશું હોય નહીં. તમે કહેશો ના માતાજી એ તો દેખાતું નથી, પણ જો આપણે કશું બી આ લેપટોપ છે, મોબાઈલ છે, બધું બનાવીએ છીએ તો એમાં જે ધાતુઓ વપરાય છે, પ્લાસ્ટિક વપરાય છે, એ બધું ક્યાંથી આવે છે? ભગવાન પેટાળ, પૃથ્વીના પેટાળમાંથી આપે છે. એટલે આ બધી વસ્તુઓ પણ ભગવાન દ્વારા જ બને છે. આપણે ખાલી નિમિત્ત બનીએ છીએ એમના હાથના. પણ બધી બેઝિક વસ્તુઓ તો ભગવાન જ આપણને આપે છે. અને વૈજ્ઞાનિકો શું કહે છે? અમે આ બનાવ્યું, અમે આ બનાવ્યું, અમે આ બનાવ્યું. પણ એમનું જ્ઞાન છે ને માયાએ ઢાંકી લીધું છે. એ લોકો ભગવાનને સ્વીકારતા નથી, એટલે એ લોકો પોતાને કહે છે સ્વામી કે મેં બનાવ્યું. હવે ભગવાન છે ધરાપતિ. ધરાપતિ એટલે કે પૃથ્વીના સ્વામી. આપણે જોઈએ છીએ કે પૃથ્વી જ્યારે પણ કોઈ કષ્ટમાં હોય તો ગાય બનીને દોડે છે. અને છેલ્લે તો મુશ્કેલીનો અંત લાવવા માટે ભગવાનને પ્રગટ થવું જ પડે છે. આપણે પણ બધા કહીએ છીએ કે હું સ્ત્રી છું, હું પુરુષ છું, હું પશુ છું, પણ આપણે બધા પણ એક રીતે તો સ્ત્રી જ છીએ. આપણે મીરાબાઈની ઘટના જોઈ જ છે આપણે લોકોએ. એટલે કે આપણે બધા સ્ત્રી છીએ અને આપણે ભગવાન કોણ છે? પુરુષ. એકમાત્ર પુરુષ ખાલી ભગવાન જ છે. અને એક સ્ટોરીથી હું એન્ડ કરીશ કેમ કે ટાઈમ થઈ ગયો છે. એક આચાર્ય પાસે એક શિષ્ય જાય છે અને કહે છે એમની પાસે જઈને કે ગુરુજી, હું જયારે ભૌતિક જગતમાં હતો ને ત્યારે મેં બહુ જ ખુશ હતો. તો ગુરુજી કહે છે હે એવું? એમાં તું શું કરતો હતો તો તને બહુ ખુશી મળતી હતી? તો કે મેં મૂવીઝ બહુ જોતો હતો ગુરુજી, મને મૂવીઝ બહુ ગમે. તો કે એમાં હોય શું? તો કે એમાં એક હીરો હોય, એક હિરોઈન હોય, એક વિલન હોય, અને હીરો હિરોઈનને બચાવે, વિલનને મારે, અને પછી મસ્ત ગાયન ગાય ને સાથે લઈ જાય. અચ્છા એવું? તો એમાં તને શું મળે? તો કે મને આનંદ મળે. શિષ્ય એવું કહે છે. તો આચાર્ય એમને કહે છે કે અચ્છા એવું? તો તને આનંદ જોઈએ છે ને? તો કે હા, મને આનંદ જોઈએ છે. મને આમાં પૂજા પાઠમાં કંઈક મન લાગતું નથી, મને આનંદ મળતો નથી. તો ગુરુજી એને છે ને ભાગવતમનો સેટ બતાવીને કહે છે તું આ વાંચ. તો કે આ તો મેં વાંચેલું છે. ના કે હવે વાંચ કે તું. તો કે કેમ? તો કે હવે હું તને શીખવાડું એ પ્રમાણે વાંચજે. તો કે હા સારું, તમે કહો. તો કે આમાં છે ને આપણા શ્રી કૃષ્ણ જે ભગવાન છે ને એમને હીરો તરીકે તારે જોવાના. એ હીરો છે અને આપણે બધા છે ને એમની હિરોઈનો છીએ. તો કે આપણે બધા, તો કે હા બધા જ જીવો આપણે એમના હિરોઈન છીએ. કેમ? તો આપણને બચાવવા માટે એ ઉપરથી ઘડી આધ્યાત્મિક લોકમાંથી અહીં આવે છે અને શું કરે છે? બધાને અસુરોને મારે છે, ઢીશુમ કરે છે ને, વિલન જેવી રીતે પેલો હીરો આવીને વિલનને ઢીશુમ કરે એવી રીતે. તો કે હા એ તો કરે છે. તો કે ગાયન તો કે છે ને આપણા ત્યાં કુંતી મહારાણીની સ્તુતિઓ છે, ભીષ્મની સ્તુતિ છે, બધા બહુ જ છે કે ગોપી ગીત છે, વેણુ ગીત છે, બધા ભમર ગીત છે. આપણા ત્યાં ભાગવતમમાં બી બહુ જ સરસ બધા ગીતો છે કે તમે હવે આ રીતે હવે તમે ભાગવતમ વાંચો. અને તમે કહેતા હતા ને કે આમાં મને આનંદ મળતું હતું, તો હવે આમાં તમને એક બીજી વસ્તુ મળશે. તો પેલા શિષ્ય પૂછે છે હા એવી કઈ વસ્તુ મળશે? તો કે એમાં તને છે ને ભગવાન સાથે ગોલોક વૃંદાવનમાં જવાનું પેલી ટિકિટ મળશે. એક આપણે નહીં ફ્રી ટિકિટ આવે છે, એ ટિકિટ મળશે. અને એના થ્રુ તે ભગવાનના લોકમાં જઈશ અને ભગવાનની પૂજા કરી શકીશ. તો ત્યારે આ શિષ્ય બહુ જ ખુશ થઈ જાય છે અને એ કહે છે કે હા હવે ગુરુજી હું તમારી વાત માનીશ અને હવે હું એ રીતે આપણે ભાગવતમ વાંચીએ. એટલે આપણે પણ એવી રીતે જ ભાગવતમ વાંચવાનું છે કે આપણે હિરોઈન છીએ અને ભગવાન હીરો છે અને આપણને બચાવવા ભગવાન ઘડીએ પડી આવે છે. ભગવાન આપણને બોલાવવા અહીં આવે છે. આ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૈષ્ણવ વૃંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય, શ્રીમદ ભાગવતમ શ્રીમદ ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી કોઈ છે સેવામાં? હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી છે. પ્રભુજી કોઈ છે? હા, હિના નામ બોલો પ્રભુજી. માતાજી છે માતાજી. હા, હરે હિના કૃષ્ણ. મેવાડા માતાજી. હા, હિના મેવાડા માતાજી માટે આપણે હરે કૃષ્ણ બોલાવીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ પ્રણામ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ માતાજી. હરે હરે કૃષ્ણ માતાજી. પ્રણામ. હરે કૃષ્ણ. માતાજી, ધન્યવાદ પ્રણામ.